परिवेश रमणीय दर्शनम मंदहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। बधा भक्तों ने खूब हेत थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर चालू कथानो प्रसंग जेतपुर गामना दरबारोए भगवान श्रीहरि दिव्य वातो करे छे त्यारे प्रश्न पूछ्यो, प्रभु आवी ऊंची वातो अमने नहीं समझाई, घड़ामां काणा पड़ी जाए, एक घड़ामां पाणी रेड़ो न टके, अमारू चित्त विभ्रांत छे, विखरायेलू छे, अनेक दिशाओं भटकतू छे, अमारू चित एकाग्र थाय, एक थाय, एवी पायानी वात तो पेला करो। महाराजे कह्यु, एवा दयालु संत, मां जेवा संत आ मुक्तानंद स्वामी छे। दीकरो गंदो होय, बाप अडवा तैयार न थाय, एनी सामे जोवा तैयार न थाय, खोळामां बेसवा न दे, धक्को मारीने काढे, एवा गंदा दीकराने पण मां प्रेमथी पकड़े, एने चोखो करे, एने नवरावे, सारा कपड़ा पेरावे, भगवान पिता छे ए वात नक्की छे, तो सद्गुरु ए आत्मानी साची मां छे आ वात पण नक्की छे। एटला माटे गुरुजी कहे छे, एटला माटे गुणात्यानंद स्वामी कहे छे, एटला माटे संतो कहे छे, जेने संत नथी मळता तेने भगवान मळ्या छे छतां नथी ज मळ्या, ए वात नक्की छे। मुक्तानंद स्वामी ने कह्युं, स्वामी तमे वात करो हवे। त्यारे मुक्तानंद स्वामी ए कह्युं, दरबारो कोई पण वात समजवी होय तो दृष्टांतथी समझाय, तो जे पाक्की थाय, मगजमां उतरे। तमे जे घड़ानी वात लाव्या, एक घड़ा बे प्रकारना होय, माटीनो होय, धातुनो होय। माटीना घड़ामां काणा जल्दी पड़ी जाय, धातुनो घड़ो होय एमां काणा जल्दी पड़े नहीं। माटीनो घड़ो होय एमां काणा पड़े ए पुराय नहीं, पांच काड़ा पड़्या एटले गयो काममांथी। धातुनो घड़ो होय एमां काणा पड़े पण कोई रेण करनार मळे ए काणा पूरी दे तो पाछो एक घड़ो पाणी भरवाने लायक बनी जाय। बस एवी ज रीते देवी जीव छे ए धातुना घड़ा जेवो छे, एने ज्यारे सद्गुरु मळे त्यारे हृदयमां छिद्रो होय ए बधा संशयना छिद्रो एने पूरी दे छे। सद्गुरु रूपी कारीगर आवी रीते घड़ाने ज्यारे एक बनावी दे त्यारे एमां परमात्मानी मूर्तिनुं दिव्य सुख ए भराय छे। दरबारो बीजी वात समझाय के न समझाय, चित्तने एक करवा माटे, चित्तने एकाग्र करवा माटे, चित्तने स्थिर करवा माटे बस पतिव्रतानी भक्ति जेवुं कोई श्रेष्ठ साधन नथी। केवी मीठी वात करी। मेरे तो गिरधर गोपाल दूसरो न कोई,
ए मेरे तो गिरधर गोपाल दूसरो न कोई। મીરાબાઈએ જેમ કહ્યું, મને જાજી ખબર નથી, બસ એક જ વાતની ખબર છે, આ ગિરધારી મારો અને હું ગિરધારીની। તુલસીદાસજી મહારાજે કહ્યું, એક ભરોસો એક બલ એક આસ વિશ્વાસ, મારી પાસે એક જ બળ છે, એક જ વિશ્વાસ છે, એક જ આશા છે, એક જ કિનારો છે। કયો? રામનો। પતિવ્રતાની ભક્તિ મુક્તાનંદ સ્વામી કેવી ટકોર કરી। પતિવ્રતા કે ટેક જીમી તિમી હરિ ભક્ત કે ટેક, નિજ પતિ કુ છોરી કે ચિતન હોય અનેક। પતિવ્રતા કે ટેક જીમી તિમી હરિ ભક્ત કે ટેક, નિજ પતિ કુ છોરી કે ચિતન હોય અનેક, નિજ પતિ કુ છોરી કે ચિતન હોય અનેક। પતિવ્રતાની જેવી ટેક હોય છે એવી જ ભગવાનના ભક્તે ટેક રાખવી જોઈએ। પતિવ્રતા નારી પોતાના પતિ જેમ કહે, દિવસ કહે તો દિવસ, રાત કહે તો રાત, એવી રીતે ભગવાનનો ભક્ત ભગવાનને વિશે જ્યારે આવી શ્રદ્ધા રાખે, આવો વિશ્વાસ રાખે, ત્યારે એટલી વાત ચોક્કસ છે, કલ્યાણ આપણા બળે નથી થતું। જો આપણા બળે થતું હોત તો આપણે બધા કલ્યાણ મેળવી લઈએ। કલ્યાણ થાય છે આપણને મળ્યા એવા જે મોટા સત્પુરુષો, એની કૃપાના બળે, એના આશીર્વાદના બળે। આપણે કોણ છીએ એના કરતા પણ આપણે કોના છીએ ને, એ અતિશય મહત્વનું છે। એકિયા અમે કિયા આપ જીવન જાણું છું, કેડકુંજર નો મેળાપ જીવન જાણું છું, મળવું તમારું છે મોંઘું જીવન જાણું છું, તે તો સહુને થયો છે સોંઘું જીવન જાણું છું। માટે એક નિષ્ઠા, શાસ્ત્રની બધી વાત સાચી છે, સાંભળજો, તેમ છતાં શાસ્ત્રોમાં વાત આવે છે, મેં વાંચી છે એટલે કહું છું, વધારે પડતું વાંચન પણ માણસને નાસ્તિક બનાવી દે। અરે વચનામૃતમાં મહારાજે વાત કરી છે, શાસ્ત્ર પણ જો અસત્પુરુષથી સાંભળે તો સત્શાસ્ત્ર છે એમાંથી પણ ભગવાનને નિરાકાર સમજી બેસે, એમાંથી પણ કલ્યાણ બગડી જાય। મહાભારત એટલા માટે કહે છે, શ્રુતિર વિભિન્ન સ્મૃતિઓપી ભિન્ન નૈકો મુનિર યસ્ય વચઃ પ્રમાણમ, કેટલા બધા શાસ્ત્રો, જુદી જુદી વાતો, વેદોમાં આપણા વૈદિક સાહિત્યમાં પ્રસંગ આવે છે, યાજ્ઞવલ્ક્ય અને ગાર્ગીનો શાસ્ત્રાર્થ થાય, એક સ્ત્રી એક ઋષિને પ્રશ્ન પૂછે અને કેવા પ્રશ્ન પૂછે, આત્મા પરમાત્માના, વાંચો તો ખ્યાલ આવે, પણ છેલ્લે યાજ્ઞવલ્ક્યને કેવું જ પડ્યું, ગાર્ગી હવે જો તું આગળ પ્રશ્ન પૂછીશ ને તારા માથાના 100 ટુકડા થઈ જશે, બંધ કર, કેવળ બોલવાથી, કેવળ સાંભળવાથી, કેવળ પૂછવાથી જ્ઞાન નથી થતું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા। જે માણસે કેરી ખાધી જ નથી, સાંભળજો, એને તમે કેરીની વાત કરો કે અમારી જૂનાગઢની કેસર કેરી એવી મીઠી હોય, એને જોઈ નથી, ચાખી નથી, અનુભવી નથી, એને તમે ગમે એટલા હજારો કલાક સુધી કેરી વિષયક પ્રવચન આપો, કદાચ કેરીનું રૂપ એને જોઈ શકાય, એનો આકાર સમજી શકે, કદાચ એ કેરીનું તત્વ શું છે, ફળ છે એવું સમજી શકે, પણ એના સ્વાદ સુધી શું એ પહોંચી શકે ખરો? પહોંચી શકે ખરો? દુનિયાની દરેક વસ્તુ અંતે તો અનુભવ ગમ્ય જ છે,
કેવી છે? કેવી છે? જગતની દરેક વસ્તુ અંતે અનુભવ ગમ્ય છે, એટલા માટે જ્ઞાનના બે પ્રકાર. એક જ્ઞાન અયથાર્થ જ્ઞાન, એટલે અધૂરું જ્ઞાન, અને એક પૂર્ણ જ્ઞાન. પૂર્ણ જ્ઞાન કોને કહેવાય? તો અનુભવથી થયેલું જ્ઞાન, એને જ પૂર્ણ જ્ઞાન કહેવાય. બાકીના બધા જ્ઞાન અધૂરા જ્ઞાન છે. હવે ભગવદ્ વિષય જ્ઞાન આપણને અનુભવથી થયું છે, બોલો થયું છે? નાસ્તિક નરેન્દ્ર દત્ત સ્વામી રામકૃષ્ણ પરમહંસને પહેલો જ સવાલ પૂછે, સાધુને પગે ન લાગે, સાધુને બાબા પાખંડી માનનાર, એને સીધો પ્રશ્ન પૂછ્યો, બાબા મેને સુના હે કે તુમ ભગવાન સે બાત કરતે હો, સમાધિ તક પહોંચે હુઓ, તો ક્યા તુમને ભગવાન કો ઈશ્વર કો દેખા હે? અને અલમસ્ત સાધુ રામકૃષ્ણ પરમહંસ એમ બોલે, નરેન્દ્ર તને જોઉં છું ને, તું જે દેખ રહા હું ઉસે ભી બહેતર મેં પરમાત્મા કો દેખ રહા હું. આ અનુભવની કક્ષા. કઈ કક્ષા? અનુભવની કક્ષા. વચનામૃતમાં મહારાજ કેવી વાત કરે, આ તો ભગવાન છે પણ તમને ને મને સમજાવવા માટે અનુભવની કક્ષા કેવી હોય. મહારાજ એમ કહે, મધ્યનું 13મું, અક્ષરધામનું દિવ્ય તેજ, આકાશમાં જેમ વાદળાઓ છવાયા હોય એમ દિવ્ય તેજ છવાયેલું છે, એ તેજને વિશે ઘનશ્યામ ભગવાનની મૂર્તિ સદા કિશોર બિરાજમાન છે. આ બધી વાત કરતા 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 મહારાજ એમ કહે, એ ભગવાનને જ્યારે યથાર્થ જાણે છે ત્યારે કામ ક્રોધાદિક ટાળવા મહેનત કરવી નથી પડતી, એની મેતે ટળી જાય છે. પછી મહારાજ આગળ બોલ્યા, મહારાજ એમ બોલ્યા, મહારાજ કે એ પરમાત્માને મેં અખંડ દેખીએ છીએ. શું કીધું? પેલા તો મહારાજ એમ બોલ્યા, એ તેજને વિશે જે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ ભગવાન છે, આ પ્રગટ એટલે અત્યારે બેઠા છે એમ જો માનશો એમાં તમારું કલ્યાણ છે. પછી મહારાજ બોલ્યા, કદાચ એટલું ન માનો, મહારાજનો આશય, તો એ પરમાત્માને અમે અખંડ દેખીએ છીએ. આજે દેખીએ છીએ એમ નહીં, માતાના ગર્ભમાં હતા ત્યારે પણ દેખતા. ભગવાનની ભૂમિકાથી બોલ્યા નથી આ. એટલા માટે અબજી બાપાશ્રી, મોટા મોટા સદગુરુ સંતો, આપણા ગુરુજીએ પણ મધ્યના 13મા ઉપર કથા કરી છે, એમાં આ વચનામૃતમાં મહારાજે 3 રીતે વાત કરી છે. ભગવાનની રીતે પણ વાત કરી છે, અક્ષરધામના મુક્તન રીતે પણ વાત કરી છે, અને મુમુક્ષુની રીતે પણ વાત કરી છે. ત્રણે ત્રણ કક્ષા એક જ વચનામૃતમાં દેખાય છે. મુક્તની ભૂમિકા, અનુભવીની ભૂમિકા. એ અનુભવીને અંતરે રહે રામ વાસરે. કોઈ પણ જ્ઞાન યથાર્થ ત્યારે જ કહેવાય અનુભવથી થાય તો. એટલા માટે શાસ્ત્રની બધી વાત સાચી છે પણ બુદ્ધિથી જો સમજવા જઈએ ને, એ જ વાત આપણું કલ્યાણ બગાડી નાખે, નાસ્તિક બનાવી દે. જેટલા સદગુણ કહેવાય છે, ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ, બધા સાચા છે. મેડિકલ સ્ટોરમાં જેમ દવા બધી સારી જ છે પણ કયા દર્દીને કઈ દવા લેવી એ ડોક્ટર વિના ખબર પડતી નથી, એમ અંતે મહાજનો એન ગતઃ સપંથા. મહાભારત પણ નિર્ણય એ જ કરે છે, અંતે તો એ જ નિર્ણય છે, મહાપુરુષ જેમ કહે એમ કરવું. રામચરિત માનસ એનો પણ એ જ નિર્ણય છે કે અંતે તો ભગવાનની કૃપા થાય ત્યારે જ એને સંત મળે છે, અને સંતની કૃપા થાય ત્યારે એને ભગવાન મળે છે. ભગવાનની કૃપા મળે ત્યારે સંત મળે, અને સંત મળે ત્યાર પછી એને ભગવાન મળે. અબ મોહી ભા ભરોસ હનુમંતા, બિનુ હરે કૃપા મિલહી નહીં સંતા. અબ મોહી ભા. એટલા માટે વચનામૃતમાં પણ મહારાજે કલ્યાણની જ્યાં જ્યાં વાત આવી, પ્રથમનું 54મું, મોક્ષનું દ્વાર ઉઘાડું કેમ થાય, મહારાજે એ વાતનો જવાબ શ્રીમદ ભાગવતના વચને કરીને, પ્રસંગ મજરમ પાસ માત્મનઃ કવયો વિદુહ સયેવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. કલ્યાણના દરવાજા ખુલી જાય છે,
ભાગવતની સાક્ષીએ મહારાજે વાત કરી. મહારાજને સાક્ષીની જરૂર નથી, છતાં શાસ્ત્રોનો પણ આ જ મત છે. અને મહારાજ કહેવા એમ માગે છે અમારો પણ આ જ મત છે. કયો મત? કે અંતે દેહને દેહના સંબંધીમાં જેવું હેત છે, એવું હેત ભગવાન અને એકાંતિક સંતમાં થાય તો આત્યંતિક કલ્યાણના દ્વાર ઉઘાડા થાય છે. કારણ કે સંત કહે એમાં બધું જ આવી જાય. જો સંત કહે એમ કરે એટલે ધર્મ આવી ગયો, સાધુ જે જીવને ભગવાનમાં જોડે એટલે ભક્તિ આવી ગઈ, જગતમાંથી એને અનાસક્ત બનાવે એટલે વૈરાગ્ય આવી ગયો, સત્ય શું જાણવા જેવું છે એટલું એને સમજાવે જ્ઞાન આવી ગયું. શું બાકી રહ્યું? શું બાકી રહ્યું દાદા કયો? એટલે મુક્તાનંદ સ્વામીએ દરબારોને આવી રીતે કહ્યું ત્યારે દરબારો ફરી પ્રશ્ન પૂછે છે. મુક્તાનંદ સ્વામીનું છેલ્લું વાક્ય સાંભળીને તે સમયે દરબાર મૂળવાળા ફરીને બોલ્યા, સ્વામી અમારાથી કંઈ અપરાધ થતો હોય તો માફ કરજો, હું તો આપનો શિષ્ય છું માટે પૂછું છું. દરબારે પ્રશ્ન થોડો વિચિત્ર પૂછ્યો છે, આપના ગુરુ તો રામાનંદ સ્વામી હતા, આપ મસ્તક ઝુકાવીને તેમના શિષ્ય થયા હતા, હજી આજ સુધી તેના તે જ ગુરુ છે કે તમે તે ગુરુનો ત્યાગ કરી દીધો છે? ત્યારે મુક્તાનંદ સ્વામીએ તેમને કહ્યું, દરબાર મારું વચન સાંભળો, તમને શાસ્ત્રનું જ્ઞાન નથી પણ બુદ્ધિનું માન જાજું છે. સ્વામીએ પતિવ્રતા ભક્તિની વાત કરી કે દરબારો બીજું સમજાય કે ન સમજાય, અત્યારે એક વાત સમજી લો, હે જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ, એ આજ ધર્મવંશીને દ્વાર નર નારી, જેને જોઈએ તે આવો મોક્ષ માગવા રે લોલ. ચિત્તને સ્થિર કરી દો, મનમાં ગાંઠ મારી લો, સંશય છોડી દો. કઈ બાબતમાં? આ પ્રગટ પ્રભુની આજ, એ કરોડ ખાણ રાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ. મુક્તાનંદ સ્વામીએ પ્રગટને વિશે, બાજુમાં બેઠેલા ભગવાન શ્રીહરિને વિશે જ્યારે આવી પતિવ્રતાની ટેકની વાત કરી ત્યારે દરબારોએ આવી રીતે વિચિત્ર પ્રશ્ન પૂછ્યો કે સ્વામી તમે અત્યાર સુધી તો રામાનંદ સ્વામી એમને ભગવાન તરીકે માનતા, ગુરુ તરીકે રાખ્યા છે, એમના ગુણ ગાયા છે, અને હવે આમાં પતિવ્રતાની ભક્તિ તમે ગુરુ એક રાખ્યા છે કે બદલી નાખ્યા છે? સ્વામીએ કહ્યું, દરબારો તમને શાસ્ત્રનું પૂરું જ્ઞાન પણ નથી અને બુદ્ધિનું માન જાજુ છે. મેં કહ્યું ને, કલ્યાણમાં બગાડનાર જો કોઈ તત્વ હોય ને તો આ તત્વ છે. કયું? બુદ્ધિ. માન બુદ્ધિને માંથી જ પ્રગટ થાય છે ને દાદા. બુદ્ધિ. નિષ્કામ સ્વામી કથામાં સરસ વાત કરતા ને, આ ડબલ્યુ, આ ડબલ્યુ અંગ્રેજીમાં ડબલ્યુ કે ને, ડબલ્યુ આવે જ્યાં વાય આવી જાય, વોટ આવી જાય, એનું નામ જ છે વાય. ગુજરાતીમાં વાય રોગ છે અને અંગ્રેજીમાં વાય ક્વેશ્ચન છે, પણ એ રોગ જેવો જ ક્વેશ્ચન છે. જ્યાં હોય ત્યાં વાય બધી જગ્યાએ ન હોય, હોય બધી જગ્યાએ વાય. ભગવાનની આરતી કેમ કરવાની, ભગવાનની પૂજા કેમ કરવાની, કથા શું કામ સાંભળવાની, બધામાં વાય. તો ખાતી વખતે પૂછો ને ખાવાનું કેમ? દરેક પ્રશ્ન એનો જવાબ છે પણ સ્ટેપ બાય સ્ટેપ છે. તમે એક કક્ષા પહેલા ધોરણનો વિદ્યાર્થી મેડિકલના પ્રશ્ન પૂછવા માંડે એ જવાબ ન મેળવી શકે, કારણ કે બુદ્ધિ એની ચાલે છે પણ એ બુદ્ધિને ધારણા શક્તિ જે હોવી જોઈએ નથી એની પાસે. એ જ બાળક ભણતો 10-12 કોલેજમાં જાય, ઓટોમેટિક એને સમજાવવા લાગે, પછી પ્રશ્ન પૂછે એનો જવાબ એને સમજાય. દરબારોને મુક્તાનંદ સ્વામી સરસ વાત કરે, સાંભળો, હું તમને ગુરુ દત્તાત્રેયની વાત કહું છું. સ્વામી એમ કહે, શાસ્ત્રમાં વાત લખી છે, તે બધા શાસ્ત્રોમાં અને જગતમાં પ્રસિદ્ધ છે. તે વીર પુરુષે ભગવાનના સ્વરૂપમાં પોતાના ચિત્તને સ્થિર કરવા માટે 24 ગુરુ કર્યા હતા. રામાનંદ સ્વામીને ગુરુ તરીકે છોડવાની વાત જ ક્યાં છે? આમાં વાત જ ક્યાં છે? વાત ચાલે છે ચિત્તને સ્થિર કરવાની.
એકાગ્ર કરવાની, એના માટેનો મહારાજની આજ્ઞાથી એટલે અમે ઉપાય બતાવીએ છીએ. બસ આ પ્રગટ છે, આપણને મળ્યા છે, જેમ કહે એમાં સંશય છોડીને કરવા મળો, ચિત્ત સ્થિર થઈ જશે. પતિવ્રતા જેમ પતિને વિશે અનન્ય ભાવે જોડાય જોડાઈ જાઓ. દરબારો, આ વિચિત્ર પ્રશ્ન વચ્ચે તમે ક્યાંથી લાવ્યા? આ તમારો ખોટો તર્ક છે, તમારી બુદ્ધિનું ડાપણ આમાં દેખાય છે, તમારી અંદર પડેલું છુપું અભિમાન આમાં દેખાય છે. જોયું, મહારાજ સંતોને મેં કહેતા, સંતો પ્રશ્ન પૂછો, પછી પ્રશ્ન પૂછે પછી મહારાજ એમ કહેતા, પ્રશ્ન પૂછે ને એનાથી એના અંતરમાં શું પડ્યું છે દેખાય આવે. ગુજરાતીના ખૂબ સારા લેખક ફાધર વાલેસ એમ કહે, દરેક માણસનું વિઝિટિંગ કાર્ડ હોય, મારું ઓફિસનું એડ્રેસ, મારા ઘરનું એડ્રેસ, વિઝિટિંગ કાર્ડ હોય. આજના પ્રોફેશનલ માણસો ખિસ્સામાં જ રાખે, જ્યાં જાય ત્યાં જોડે જોડે આપે. બહુ સરસ એની આ વાત, અદ્ભુત વાત છે. એમ કે એવી જ રીતે વાણી છે ને, એ માણસનું ખરેખર સાચું વિઝિટિંગ કાર્ડ છે. પેલા કાર્ડમાં લખ્યું હોય, આ ડોક્ટર છે, LLB છે, MBBS છે, MD છે, એનો પરિચય હોય, પણ સાચો પરિચય એ કાર્ડથી નથી મળતો. કોઈ પણ માણસનો સાચો પરિચય એના વાણીના શબ્દો દ્વારા મળે છે. દરબારો, શાસ્ત્રમાં ગુરુ દત્તાત્રેયની વાત છે, મનને સ્થિર કરવા માટે એમણે 24 ગુરુ કર્યા. અને ખરા પરમ ગુરુ તો શ્રીકૃષ્ણ ભગવાન એક જ છે, તેમની જ એક ટેક રાખવી જોઈએ. અને જ્ઞાન ગુરુ અનંત છે, અપાર છે, જેનો કહેતા પાર આવતો નથી. સ્વામી એમ કહેવા માંગે છે, રામાનંદ સ્વામી તો મારા સદગુરુ છે જ, એમની કૃપા છે એટલે તો અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ, છોડવાની વાત જ ક્યાં છે. પણ એ જ ગુરુદેવની આજ્ઞાથી, એ જ ગુરુદેવની કૃપાથી, એ જ ગુરુદેવના વચને કરીને અમને આ પરમ ગુરુ સહજાનંદ સ્વામી મળ્યા. હવે અમે એમાં પતિવ્રતાની ટેક રાખીએ છીએ. હવે મુક્તાનંદ સ્વામી ગુરુ કેટલા છે એ સમજાવે છે. પ્રથમ ગુરુ માતા અને પિતા છે, જે બંને આ શરીરના મૂળભૂત શુક્ર સોનિતના બિંદુને આપનારા છે. અદ્વા શાસ્ત્રના મત પ્રમાણે માતા પિતા પહેલા ગુરુ છે. બીજા ગુરુ પુંસવન અને સિમંત આદિ સંસ્કાર દ્વારા ઉદરમાં વિરામ વેળાએ કે પછી બાળકનું પોષણ કરનારા છે, જેને દાહી કહેવામાં આવે ને. ત્રીજા ગુરુ નામકરણ સંસ્કાર કરનારા છે. ચોથા ગુરુ આંખ અક્ષર આદિથી અંત સુધી ભણાવનારા છે, એટલે શિક્ષક છે. પાંચમા ગુરુ મંત્ર દીક્ષા આદિને આપનારા છે, કંઠી બાંધનારા છે, ભગવાનને શરણે લઈને વર્તમાન ધરાવનારા છે. સદગુરુ જે સંત છે તે છઠ્ઠા ગુરુ છે. અનાદિ અજ્ઞાનરૂપ માયામાં પડેલા ભ્રમરૂપી ગઢને તોડે છે અને જીવને અસત્ય જગતમાંથી તોડી સત્ય સ્વરૂપ ભગવાનમાં જોડનારા છે. કેવી અદ્ભુત વાત કરી. છઠ્ઠા ગુરુ જો ભ્રમ ગઢ તોરા, અસત સુ તોરી સત સુ જોરા. છઠ્ઠા ગુરુ જો ભ્રમ ગઢ તોરા, અસત સુ તોરી સત સુ જોરા. સત સ્વરૂપ શ્રી કૃષ્ણ કહાવે, પરમ ગુરુ સો એક રહાવે. ભ્રમરૂપી ગઢ, ભ્રમ એટલે ભ્રાંતિ, અજ્ઞાન, વિખરાયેલું ચિત્ત, દ્વિધાઓ, સંશય. ભ્રમ ગઢ તોરા, જીવના અંતરમાં અજ્ઞાનનું જે આવરણ છે, અજ્ઞાનનો જે કિલ્લો થઈ ગયો છે, એ અજ્ઞાનના કિલ્લાની વચ્ચે મોહ, મમતા, અહંકાર, મદ, મત્સરા બધા દુર્ગુણો પોસાય છે. એ સદગુરુ સંત શું કરે છે, આ ભ્રમરૂપી ગઢને તોડી નાખે છે, અસત્યથી જીવને પાછો વાળે છે અને સત્યમાં જોડે છે.
આવું કામ કરે છે એ સદગુરુ છઠ્ઠા છે, એ પણ જીવના ગુરુ છે, જીવના તારણહાર છે. અને સાતમા ગુરુ કોણ છે? સત્ય સ્વરૂપ એક શ્રીકૃષ્ણ ભગવાન છે, તો પરમ ગુરુ છે જીવ પ્રાણી માત્રના. દરબારો શાસ્ત્રના મતે તો આ વાત સત્ય છે. બ્રહ્માનંદ સ્વામીએ પણ આ જ ભાવનું સરસ કીર્તન લખ્યું છે. ગુરુ ગુરુ કહત સકલ સંસારા, એસે જગ ભર માયા હે. એ ગુરુ જગત મે બહુત કહાયે, એ તાકા ભેદન પાયા હે. ગુરુ ગુરુ કહત સંસારા, એસે જગ ભર માયા હે. માત પિતા પહેલા ગુરુ જાનો, દૂજા દાઈ કહાયા હે. તેજા ગુરુ તાહે કો જાનો, જિનને નામ ધરાયા હે. ગુરુ ગુરુ કહત. માતા પિતા એ પણ ગુરુ છે, જેને બે અક્ષર શીખવાડ્યા એ પણ ગુરુ છે, જેને જીવનમાં કોઈ પણ આપણા જીવનને ઘડવામાં મદદ કરીએ બધા ગુરુ છે. પણ સદગુરુ કોણ છે? જોયું બ્રહ્મ મુક્તાનંદ સિંહ કેવો સરસ વિવેક બતાવ્યો. સદગુરુ કોણ છે? છઠ્ઠા ગુરુ સો સંત કહાવે, જીન સબ ભરમ મિટાયા હે. સર્જન હાર સો ગુરુ સાતવા, આપે હી આપ લખાયા હે. ગુરુ ગુરુ કહત સંસારા. કેવી સરસ વાત છે! સાચા સદગુરુ એ જ છે જે સત્યથી જોડે છે, પરમ સત્ય તરફ જીવને લઈ જાય છે, પરમાત્માની પ્રાપ્તિ જીવને કરાવે છે. ગુરુજી હમણાં કેટલી સરસ વડોદરાની સભામાં વાત કરી હતી, અદ્ભુત વાત કરી હતી. પોતામાં જોડનારા તો ઢગલો પડ્યા છે, પણ પરમાત્મામાં જોડનારા કોણ છે? સાચા સંત વિના જીવને પરમાત્મા નથી ઓળખાતા. એ સાચા સંત જો મળી જાય ને તો જીવ પરમાત્મામાં જોડાઈ જાય. આજે આપણો લોયાધામ પરિવાર, આપણા સંતો જુઓ તમે, આજે એક સંતને જુઓ, બીજાને ભૂલો. સવારે શ્રીજી સ્વામી કેટલી સરસ કથા કરે, મહારાજની કેવી સારી સેવા કરે. આપણા નિષ્કામ સ્વામી છે, ઇન્ડિયામાં આપણે જોઈએ બ્રહ્મસ્વરૂપ સ્વામી છે, વિજ્ઞાન સ્વામી છે, આપણા સુખ સ્વામી છે, આ બધા સંતો છે, તમે જાણો છો. પણ આ બધાનું કારણ જો હોય ને, તેનું કારણ એ છે, કહેવાય છે ને, કરોડ રૂપિયાનું રતન એ સમુદ્રમાં પાકે, ખાબોચિયામાં ન પાકે. એનું કારણ છે આપણા પૂજ્યપાદ ગુરુદેવ. એવા સમર્થ સદગુરુ, એવા ઘડવૈયા સાધુ, જેની દ્રષ્ટિમાં ભગવાન, જેના નેત્રમાં ભગવાન, જેના હૃદયમાં ભગવાન, જેની વાણીમાં ભગવાન, અને એના પરિણામે આવા સંતો, આવા સારા હરિભક્તો ભગવાનમાં જોડાઈ ગયા, જોયું, દેખાય છે ને આપણને. સાતમા ગુરુ પરમાત્મા છે. રામાનંદ સ્વામીએ અમને પરમ ગુરુ સહજાનંદ સ્વામી બતાવી દીધા છે, મુક્તાનંદ સ્વામી કહે છે, તેથી અમે તેમના ચરણોમાં લપટાઈને જોડાઈને રહ્યા છીએ. એક પરમ ગુરુ સહજાનંદ સ્વામી અમને મળી ગયા છે, એટલે અમારા યોગ, યજ્ઞ, જપ, તપ, તીર્થ, વ્રત વગેરે અનેક છે તે બધા જ સાધનો પરિપૂર્ણ થઈ ગયા. કેટલા સાધન કરવા જશું, ક્યાં ક્યાં ભટકીશું? ગુણાતીતાનંદ સ્વામી વડતાલ પધાર્યા છે. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછીની એક બહુ સમજવા જેવી વાત છે, સરસ. ઘણો મોટો સમયો હતો. સ્વામી પણ ત્યારે ખૂબ એક મહાન બ્રહ્મનિષ્ઠ સદગુરુ તરીકે સંપ્રદાયમાં પંકાઈ ગયા હતા. સ્વામી પાસે એક દિવસ ધર્મ સ્વરૂપાનંદ સ્વામી કરીને બ્રહ્મચારી એ આવ્યા. સ્વામીને એકાંતમાં મળ્યા, હાથ જોડ્યા, સ્વામીને વિનંતી કરી, સ્વામી મારે એક વાત નિખાલસ ભાવે કેવી છે. સાધુ પાસે આવીને હૃદય ખોલતા શીખી જઈએ ને તો બધું જ આવડી જાય. નિષ્કપટ થવું ને આના જેવી બીજી મોટી સાધના નથી. દાદા ડોંગરેજી મહારાજની વાત મને એટલા માટે ગમે, બધા શાસ્ત્રો, મેં કીધું બધી વાતો સાચી જ છે શાસ્ત્રોમાં જેટલી લખી, પણ આ વાત યાદ રાખવા જેવી છે. શિષ્ય માટે એક જ કન્ડિશન છે, બીજી બધી છે
શિષ્ય માટે એક કન્ડિશન છે, શું? શિષ્ય જો નિષ્કપટ થઈ જાય, ગમે એવો પાપી હોય, જોબન પગી જેવો હોય, મુંજા સુરા જેવો હોય, અંગુલી માન જેવો, કેવા પાપી પાપના વાલિયા લૂંટારા જ, શિષ્ય નિષ્કપટ થઈ જાય. અને ગુરુ માટે એક શરત છે, ગુરુ નિરપેક્ષ થઈ જાય. શિષ્ય નિષ્કપટ હોય અને એને જે મળ્યા ગુરુ સદગુરુ એ નિરપેક્ષ હોય, તો ડોંગરેજી મહારાજનું કેવું છે, ત્યાં કલ્યાણ થાય થાય થાય, 100% ને 101% થાય. બેમાંથી એકાદ બાજુ જો પ્રોબ્લેમ હોય તો જવાબદારી નથી. ગમે એવો પાપી હોય, ગમે એવો દુષ્ટ હોય, ગમે એવો લફંગો હોય, પણ સદગુરુ પાસે હૃદય ખોલી નાખે, ડોક્ટર પાસે જઈએ અને દર્દની વાત જ ના કરીએ આપણે તો સાજા થઈએ ખરા? ડોક્ટર પાસે તો જે હોય, જેવું હોય, જેમ હોય, જ્યાં હોય ત્યાં કહી જ દેવું પડે. વાત સાચી ખોટી દાદા? એવી જ રીતે સદગુરુ પાસે, એ આત્માના ડોક્ટર છે, આપણા મનના ડોક્ટર છે. નિષ્કપટ થઈને વાત કરી. કેવી વાત કરી? કે સ્વામી, મારા મનમાં એક મૂંઝવણ છે, મને એક બહુ સારી વાત જીવનમાં યાદ છે, મને રસાસ્વાદ ક્યારેય નડ્યો નથી, રસાસ્વાદ ક્યારેય નડતો નથી, પણ સ્વામીજી મનમાં વિકારો, મનમાં ઈચ્છાઓ, મનમાં વાસનાઓ એટલી બધી ભરી છે, સ્વામી હું મૂંઝાઈ જાઉં છું, શું કરું એમ થાય છે. હું ધારણા પારણા કરું, હું જપ કરું, હું શાસ્ત્રનું અધ્યયન કરું, શું કરું એ મને સમજાતું નથી. જોયું મુક્તાનંદ સ્વામી શું કહે છે? અમને તો આ સહજાનંદ સ્વામી મળ્યા, ગુરુદેવ રામાનંદ સ્વામી મળ્યા, એમની કૃપાથી આ મહારાજ મળ્યા, એમાં યોગ, એમાં યજ્ઞ, એમાં જપ, એમાં તપ, એમાં તીર્થ, એમાં વ્રત, કંઈ બાકી રહેતું નથી. ધર્મ સ્વરૂપાનંદ બ્રહ્મચારી એ ગુણાત્યાનંદ સ્વામીને એકાંતમાં પોતાના મનમાં ઉઠતી આ બધી અસદ વાસનાઓ માટે શું કરું આ સાધન પૂછ્યું. બધી વાત સ્વામીની સાંભળી અને ગુણાત્યાનંદ સ્વામી કીધું કે સાધુ એક વાત કરું, શું? જુઓ, સાધુના 30 લક્ષણ છે, એમાં એક નિસ્વાદી રહેવું, એ પણ સાધુનું લક્ષણ છે. એક આવી ગયું ને, 29 બાકી છે. વાત સાચી ને? સાધુ રડી પડ્યા. સ્વામી એકદમ વાત સાચી, બસ કપડાથી હું સાધુ થઈ ગયો છું, હજી 29 બાકી, મારું શું થશે? સ્વામી કે એક કામ કરો, એમ પાર નહીં પડે, અમારી જોડે જૂનાગઢ આવો અને બ્રહ્મરૂપ ન કરી મૂકીએ તો અમારી છાતીએ ડામ દેજો. શું બોલ્યા? એક જ સાધન કયું? અમારી જોડે ચાલો, અમારી જોડે રહેજો, અમે કઈ એમ કરજો. સાધુ, બાકીના 29 પગથિયા ચડવાના બાકી છે ને, બધા અમે ચડાવી દેશું. થઈ ગઈ વાત પૂરી? શું અદભુત આ બધી વાતો છે! આપણે આટલું જ ચૂકી જઈએ છીએ, કરવાનું છે, સાધુ કહે એમ કરવાનું છે, ત્યાં આપણે ગાફલાઈ એટલી બધી હોય, ભયંકર ગાફલાઈ. નિસંશય થકો મહારાજ કે કરે, વચનામૃતમાં મહારાજ કે સાધુનો ગુલામ થઈને વર્તે. શબ્દો વચનામૃતના તો જુઓ, આપણા ઈષ્ટદેવ સર્વોપરી પુરુષોત્તમ નારાયણના કલ્યાણ માટેના શબ્દો છે. વાંચો તો ખરા. એટલું અભિમાન, એટલી અવળાઈ, એટલી આડોળાઈ, સાધુને પૂછે બધું જ, પણ કરવાનું શું? પૂછવાનું શું? કામ આપણે સારા દેખાઈએ, 5 જણા લાગવું જોઈએ, જો બધું સ્વામીને પૂછીને જ કરે છે, પણ કરવાનું શું? જે ધાર્યું હોય એ જ કરવાનું, સ્વામી પાસે એ જ વાતમાં હા પડાવી દેવાની. તમે આમ કીધું હતું તો આમ આમ થયું, આમ થયું, આમ થયું, આમ થયું, એટલે આમ થયું, આમ થયું, એટલે આ પછી પેલા ભગતે મને કીધું કે આમ સ્વામી વાંધો નહીં આવે, એટલે તમે સ્વામી રાજી જ રહેશે, એટલે પછી કરી દીધું. લો, આજે નક્કી કરીએ આપણે. આપણે બોલીએ છીએ, મોટા સંત બોલે એમાં ભગવાન બોલે છે, તો આજે નક્કી કરીએ આપણે. આ કથામાં આ મુક્તાનંદ સ્વામીનો પ્રસંગ આવે છે, આ કલ્યાણ માટેના સોપાનની વાત આવે છે, ત્યારે એટલું નક્કી કરીએ, આપણને ગુરુજી આજ્ઞા કરે, આપણને સંતો આજ્ઞા કરે, ત્યારે આપણે નિસંશય થકા કરીએ, ન સમજાય તો પૂછી લઈએ. ઘણા હરિભક્તો ગુરુજીને પૂછે, ગુરુજી કોઈ દીકરાનું નામ આપો, નામ આપે પછી 3 દિવસ પછી ધમાલ ચાલે. કાં પૂછવું જોઈએ અને કાં ગુરુજી નામ આપે આપણે સ્વીકારી જોઈએ, અથવા તો પહેલેથી કેવું જોઈએ, ગુરુજી અમે આ નામ નક્કી કરી નાખ્યું છે, તમે હવે કયો?
ખ્યાલ આવ્યો તમને? આપણને ખબર નથી આપણે શું કરીએ છીએ. છાસ વારે આવા દાખલા જ્યારે બનતા હોય, આપણે કંઈ પણ કરીએ, આજ્ઞાથી કરીએ, પણ એ આજ્ઞા કેવી, જેમ કીધું એમ જો કરીએ ને તો 100% ભગવાન ભળે ભળે અને ભળે જ. પરલોકમાં તો સારું થાય, આ લોકમાં પણ સારું થાય થાય થાય. વચનામૃતમાં મહારાજ કે માથે વિઘ્ન આવવાનું હોય દૂર થઈ જાય, રંક હોય તે રાજા થઈ જાય કીધું. માટે આટલું નક્કી કરીએ, શ્રી સહજાનંદ સ્વામી પરમ ચિંતામણી છે, અમને મળી ગયા છે, તેઓ પરથી પણ પર છે, તેનાથી પર બીજું કોઈ નથી. દરબારો, જેને સૌ કોઈ પર કહે છે તે આ ભગવાન જ બધાથી પર અને મહાન છે. તેને તમે સમજો, તેને તમે જાણો, એ જ અચલ પદ છે, તેમનું જે દર્શન થાય છે એ જ સમાધિ છે. સદગુરુ મુક્તાનંદ સ્વામી આવી વાત કહી રહ્યા હતા ત્યાં કેટલાક માણસોને સમાધિ થઈ. મહારાજને લાગ્યું હવે આ દરબારોને મારે છે ને ચમત્કાર વિના નમસ્કાર ન થાય, અનુભવ વિના ક્યારેય મોટું જ્ઞાન થતું નથી. મેં કીધું દરેક વસ્તુ અંતે અનુભવ ગમ્ય જ છે, પણ આ જગતનો અનુભવ સરળતાથી થઈ જાય, પણ આધ્યાત્મિક અનુભવ જે થવા એ સરળતાથી નથી થતા. રોનાલ્ડ નિક્સનને એકવાર વાંચજો, ભગત તમારે ખાસ એનું આર્ટિકલ આપીશ, રોનાલ્ડ નિક્સનને એકવાર વાંચજો આધ્યાત્મિક અનુભવ શું હોય છે. આ અમેરિકન માણસો આધ્યાત્મિક જગતમાં કેમ ડૂબ્યા છે, કેવી રીતે પડ્યા છે, અને પડ્યા તો કેટલા ઊંડા ઉતરી ગયા, કયા કારણથી, અનુભવની દિશામાં ચાલ્યા. અને આપણે ખાલી વાદ વિવાદ વિચારો એની દિશામાં, એક વસ્તુ નક્કી કરી અને એ દિશામાં મંડી પડીએ, એનો અનુભવ ન થાય ત્યાં સુધી જુઓ તમે. ભૌતિક દુનિયા કરતા કરોડ ગણી અનંત ગણી આધ્યાત્મિક દુનિયા મહાન છે, શ્રેષ્ઠ છે, ફળદાયી છે, પણ કોના માટે, જેને અનુભવ થાય એના માટે. વિષ્ટાનો કીડો વિષ્ટામાં જ જન્મો છે, વિષ્ટામાં જ મરે છે, એ ગમે એટલી તમે મહેનત કરો ને સમજાવવા, ગમે એટલી મહેનત કરો, પણ એને આ ભૌતિક જગત અત્યારે જે તમે જોઈ રહ્યા છો BMW વાળું જગત, એ અનુભવમાં આવે ખરું? કારણ વિષ્ટામાં જન્મો છે, એનાથી આગળ એનો અનુભવ છે જ નહીં. આપણે ત્યાં પેલી હસવા જેવી વાત છે ને, નાનો દીકરો ઘરની અલમારી બધી શોધે, જેમ તેમ બધું એમ નાખે, એમાં એક આલ્બમ મળ્યો, આલ્બમ ફેરવો, એમાં પપ્પા મમ્મીના બંનેના ફોટા જોયા, પપ્પાને ઘોડા ઉપર બેઠેલા જોયા, છોકરો પોકે ને પોકે રડવા લાગ્યો, નાનો બાળક રડવા લાગ્યો, આખું ઘર છાનું રાખે, પપ્પા એવા, પપ્પાને કે પપ્પા તમે એકલા કેમ ઘોડા ઉપર બેઠા, મને કેમ ના બેસાડો જોડે. હવે નાના બાળકને એના પિતા કેમ સમજાવે કે બેટા હું ઘોડા ઉપર બેસવા ગયો ત્યારે એ નાનો બાળક એની એની સમજણથી દૂરની વસ્તુ છે. એટલા માટે એક જ માર્ગ શાસ્ત્રમાં બતાવ્યો, અંતે સાચા સદગુરુ મળે, એ જેમ કહે એમ કરો, એ સદગુરુ જ આપણને ભગવાન સુધી પહોંચાડશે. એટલે મુક્તાનંદ સ્વામી કહે છે, મહારાજને લાગ્યું સમાધિ કરાવી, કેટલાક બ્રહ્મમહોલમાં ગયા, કેટલાક ગોલોકમાં ગયા, કોઈક વૈકુંઠમાં ગયા, કોઈ બ્રહ્માના લોકમાં ગયા, કોઈ કૈલાસમાં ગયા, કોઈ ઇન્દ્રની પાસે ગયા, કોઈ સ્વર્ગમાં જઈને બેઠા, કોઈ શ્વેતદીપ ધામમાં ગયા જઈને નિષ્કામ એવા નિરન્ન મુક્તોના દર્શન કર્યા, કોઈ કે બદ્રિકાશ્રમમાં જઈને નરનારાયણ ભગવાનના દર્શન કર્યા, કોઈ ક્ષીર સમુદ્રમાં જઈને ભૂમા પુરુષના દર્શન કર્યા, તો કોઈ કે પાતાળમાં જઈને અનંત મુખવાળા શેષજીના દર્શન કર્યા, કોઈ તો સૂર્યચંદ્રના લોક સુધી પહોંચ્યા, કોઈએ શિશુમાર ચક્રની રચનાને દેખી, કોઈ સુગ્ન લોકોએ મેરુ પર્વત ઉપરના દેવસ્થાનોના દર્શન કર્યા, કોઈ ખગોળની રચનાને દેખીને પાછા આવ્યા, પછી તેની વાતોને કહી, કોઈ કે તો ભૂગોળની રચનાને જોઈ આવીને વાત કહી, જે જે લોક જેવા કહેવાતા હોય તે તે લોકોની તેવી વાતો કહી, પછી અંતર્યામી શ્રીહરિ એક એક સમાધિવાળાને ઉઠાડીને પૂછવા લાગ્યા, ત્યારે જેણે જેવું જોયું હતું તે તેવી વાતોને કહેવા લાગ્યા. તે વાતો સાંભળીને દરબારના મનમાં આશ્ચર્ય થયું, તેઓ હરેકની પાસે કહેવા લાગ્યા, આવો પ્રતાપ અમે ક્યાંય જોયો નથી. હવે આ પડી, જે જે સત્ય વાત હોય છે ક્યારેક ખોટી હોતી નથી,
સાચાને પણ જે ખોટું કહે તો અસુર કહેવાય છે. જોયું, હા પડી ગઈ, ગાંઠ વળી ગઈ, મનાઈ ગયું, દ્રઢ થઈ ગયું, પાક્કું થઈ ગયું, થઈ ગયું કે નહીં? અવતાર ભયે હે અનંત તિનકુ હમ ન દેખે કબુ. દરબારો આવી વાત કરે કોઈ કે નાના એ બધી ખોટી વાત છે, ધડ દઈને ના પાડી દે. કેમ? હા પડી ગઈ. પછી દરબારો શું કહેતા? અવતાર ભયે હે અનંત તિનકુ હમ ન દેખે કબુ, સબ કારણ બલવં તુમકુ દેખે અવહી બેર, ધન્ય હમારે ભાગ્ય તુમહી અબ પ્રગટ ભયેવો, ધન્ય હમેરી જાગ, યહાં ચલી કે આયે તુમહી, યહાં ચલી કે આયે તુમહી, યહાં ચલી કે આયે તુમહી. અનંત અવતારો થયા છે પણ આના જેવો કોઈ અવતાર નથી. બધાનો કારણ છે આ તો. અમારા ધન્ય ભાગ્ય છે પ્રભુ આપ પ્રગટ થયા. અરે એના કરતા આપની મોટી કૃપા અમારા ઉપર એ છે, સામે ચાલીને મારા ઘર સુધી આપ પધાર્યા, અમને મળ્યા, યહાં ચલી કે આયે તું. બસ આપણા માટે મોટા ભાગ્ય જ કહેવાય ને. આપણે જો અમેરિકામાં બેઠા છીએ, તમે ને અમે, પેલા તો અંતરમાં ઘણીવાર થાય વડતાલ જઈએ, હરિકૃષ્ણ મહારાજને દર્શન કરીએ, પણ આ પીવડા મહારાજ ગુરુજી કહેવાય પા. આપણે ઇન્ડિયા ન ગયા, ગુરુદેવ અહીંયા પધાર્યા, આપણને સત્સંગનો રંગ લગાડ્યો અને મહારાજને અહીંયા મુકતા ગયા, આપણને મહારાજમાં એવા જોડી દીધા. વાલા ભક્તો, સાચા સંત, સાચા સદગુરુ આત્માને પરમાત્મા સુધી પહોંચાડે છે એ વાત નક્કી છે. આપણે અનુભવી શકીએ એવી વાત છે. આપણા લોયાધામ પરિવારમાં હજારો એવા દાખલાઓ છે. માટે ભક્તો, બસ આજની આ કથા અતિ સુંદર શાસ્ત્રાર્થ છે. એક મુમુક્ષુના હૃદયમાં કેવા કેવા પ્રશ્નો ઉઠે છે અને એક મુક્ત પુરુષનો કેવો કેવો જવાબ આપે છે. નિખાલસ હૃદયની આ ચર્ચા દરબારોને પણ ધન્ય છે અને આદિગુરુ મુક્તાનંદ સ્વામીની તો વાત જ શું કરીએ. કરોડ કરોડ વખત વંદન કરીએ, સ્વામીને ધન્યવાદ છે. કેટલા સરસ સ્વામીએ જવાબ આપ્યા છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના તૃતીય પૂરમાં મુક્તાનંદ સ્વામીએ દરબારને શ્રીહરિના પ્રતાપની વાત કહી એ નામે 43મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની.